નમસ્તે વાલા બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં? શ્રી તક્ષશિલા શિક્ષણ સંકુલ દ્વારા આયોજિત ઓનલાઈન એજ્યુકેશન શ્રેણીમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે ધોરણ 3 વિષય ગણિત ગમ્મત, એમાં પ્રકરણ નંબર 2 સંખ્યાની ગમ્મત વિશે અભ્યાસ કરીશું. અગાઉના પીરિયડમાં આપણે ભાગ 1 અને 2માં અંકલેખન એટલે કે સંખ્યાની ગમ્મત આપણે શીખવાની છે, એમાં અંકલેખન આવડતું હોય એ જરૂરી છે. બરાબર, તો 1 થી 600 સુધીનો આપણે અભ્યાસ કર્યો હતો. બરાબર, સંખ્યાની ગમ્મત આજે આપણે ભાગ 3 વિશે આગળનો અભ્યાસ ચાલુ કરીએ. તો ચાલો બાળ મિત્રો, તૈયાર છો આગળનો અભ્યાસ કરવા? ચાલો ભાગ 3, એમાં પ્રકરણ નંબર 2માં ભાગ 3નો આપણે 601 થી 700 સુધીનો અભ્યાસ અત્યારે શરૂ કરીએ છીએ. તો જુઓ બાળકો, મેં તમને 1 થી 600માં કેવી રીતના અંકમાં અને શબ્દોમાં લખવું તે સમજાવ્યું હતું. બરાબર, તો એ તમને બધાને યાદ છે કેવી રીતના લખવાનું હતું. બરાબર, તો એ તમને મેં શીખવાડ્યું હતું. 1 થી 100 સુધી આવડે તો તમને 1 થી 1000 સુધી આવડતા વાર લાગશે નહીં. તો આપણે ફરીથી એનો અભ્યાસ શરૂ કરીએ. આપણે જોઈએ આજે કેટલા બાળકોને આવડી ગયું છે જાતે લખતા, અને કેટલાને હજી સમજણ નથી પડી. તો જેને સમજણ ના પડી હોય ફરીથી અહીંયા ધ્યાન આપશે. અહીંયા આગળ એકમ દશક 100 3 અંકો છે. બરાબર, આપણે 100 થી 1000 સુધીનો અભ્યાસ કરવાનો છે. બરાબર, 101 થી 1000 સુધીનો. તો એકમ દશક 100, અહીંયા એકમનો અંક કયો છે? 1, પછી આ દશક અને આ 100, એટલે 601 એવું વંચાય છે. બરાબર, તો એકડ 1, બગડ 2, ત્રગડ 3 એવું તો તમને અંકમાં આવડે છે, તો એને શબ્દોમાં પણ આપણે 1 2 3 4 એવું લખતા શીખી ગયા છે. બરાબર, તો હવે આપણે 100 200 300 400 500 600 700 800 900 ને 1000 ત્યાં સુધી અભ્યાસ કરીશું, અને એ પણ હવે તમને લખતા આવડી ગયું છે. બરાબર, ચાલો તો આપણે ફરીથી જોઈએ. 601 602 603 604 605 608 609 અને 610. બરાબર, ચલો હવે આપણે એકડે મીંડે 10 પછી કઈ લાઈન આવે છે ખબર છે ને? એકડ 1માં કઈ લાઈન આવે એકડે મીંડે 10 પછી? 2 એકડા 11 ની લાઈન, અને આગળ 6 ની લાઈન ચાલે છે 600 ની લાઈન, એટલે 600 ને 11, 612, 613, 614, 615, 616, પછી 617, 618, 619, 620. બરાબર, ચાલો હવે 620 પછી કઈ લાઈન આવશે બાળકો? 621 વાળી. બરાબર, ચાલો હવે આપણે 621 વાળી લાઈન જોઈએ. 621 622 623 624 625 626 627 628 629 629 પછી શું આવે છે? 29 એવું બોલાય છે, એટલે મેં તમને શીખવાડ્યું હતું. બગડ 90 પછી તગડ 3 આવે. બરાબર, એટલે ત્રગડે મીંડે 30, 630. બરાબર, એવું યાદ રાખવાનું. ચાલો હવે તગડે મીંડે 30 પછી કઈ લાઈન આવશે? 631 વાળી. બરાબર, ચાલો તો 631, 632, 633, 634, 635, 636, 637,
38, 639 અને 640 બરોબર, ત્રણ નવ્વદ નવ, ત્રણ નવ્વદ 39 અને ચોકડે મીંડે 40. ચાલો હવે ચોકડે મીંડે 40 પછી કઈ લાઈન આવશે? હા, ચોગળ એકળ 41ની લાઈન બરોબર. ચાલો તો હવે આપણે એ લાઈન જોઈશું. 641, 642, 643, 644, 645, 646, 647, પછી કયું આવે 647 પછી? હા, 647 પછી 648, 649 અને 650. આ તમને મેં શીખવાડ્યું હતું, 50 વાળું આવે એટલે 150 ને 150, પછી 250, 350, 450, 550, 650 પણ કહી શકાય. આપણે બોલતી વખતે 650 પણ બોલી શકીએ છીએ બરોબર. ચાલો તો હવે આપણે 650 પછી કઈ લાઈન જોવાની છે? 651ની લાઈન બરોબર. છસો એકાવન, 652, 653, 654, 655, 656, 656 પછી 657, 658, 659 અને 660 બરોબર છે બાળ મિત્રો. 595, 59 અને 59 પછી છગડે મીંડે 60. ચાલો હવે આપણે આગળ જોઈશું. 660 પછી કઈ લાઈન આવે? 661ની લાઈન એટલે 661, 662, 663, 664, 665, 666, 667 અને 667 પછી શું આવશે? 668. ચાલો 668 અહીંયા છે બરોબર. ચાલો 668 પછી 669, 670 બરોબર. ચાલો હવે આપણે આગળનું જોઈએ. 670 પછી કઈ લાઈન આવે છે? હા, 671ની લાઈન. 671, 672, 673, 674, 675, 676, 677, 677 પછી 678, 679 અને 680 બરોબર. 7 9 79, 8 મીંડે 80. ચાલો 8 મીંડે 80 પછી કઈ લાઈન ચાલુ કરવાની છે આપણે? હા, 8 1 81ની લાઈન બરોબર. ચાલો અને આગળ 600 લગાવવાના છે એટલે 681, 682, 683, 684, 685, 686, 687, 688, 689 અને 690 બરોબર બાળ મિત્રો. અહીંયા આગળ 90 લખવાનું છે બરોબર. ચાલો હવે આગળ 690 પછી શું લખવાનું છે? અહીંયા આગળ સમજણ પડી ને તમને? 690, 90 મીંડે 90 એવું શબ્દોમાં લખી દેજો. ચાલો 690 પછી કઈ લાઈન આવશે? 90 1 91ની લાઈન બરોબર. ચાલો આપણે 90 1 91ની લાઈન જોઈએ. 691, 692, 693, 694, 695, 696, 696 પછી કેટલા આવે?
છસો ને સત્તાણું, છસો અઠાણું, છસો નવ્વાણું. છસો નવ્વાણું પછી શું લખવાનું કીધું હતું? છગડ છ પછી કેટલા આવે? સાતડ સાત, છ પછી સાત આવે, અને નવ બે નવના બે ઝીરો, એકડે મીંડે દસ થાય ને નવા નવ પછી, એટલે આપણે સાતસો લખવાના છે. બરાબર, સાતસો લખાઈ ગયા પછી આપણે કઈ લાઈન ચાલુ કરવાની છે ખબર છે ને? હા, આગળ બધી શીખી ગયા એ પ્રમાણે. બરાબર, ચાલો હવે આપણે આગળ જોઈએ. તો અહીંયા આગળ મેં શું કીધું છે? સાતસો એકથી આઠસો સુધીનું લખવાનું છે. બરાબર, છસો એકથી આપણે સાતસો સુધી લખ્યું, હવે સાતસો એકથી આઠસો સુધી, એમ કરતાં કરતાં આપણે એક હજાર સુધી પૂર્ણ કરવાનું છે. બરાબર, ચાલો હવે સાતસો એકથી આઠસો સુધીનો અભ્યાસ શરૂ કરીએ આપણે. ચાલો, સાતસો એક, સાતસો બે, સાતસો ત્રણ, સાતસો ચાર, સાતસો પાંચ, સાતસો છ. સાતસો છ પછી શું આવશે? સાતસો સાત, સાતસો આઠ, સાતસો નવ અને સાતસો દસ. બરાબર, ચાલો એકડે મીંડે દસ પછી કઈ લાઈન ચાલુ કરવાની છે આપણે? હા, ખબર પડી ને, સાતસો ને અગિયારની લાઈન. તો ચાલો આપણે બોલીએ, સાતસો અગિયાર, સાતસો બાર, સાતસો તેર, સાતસો ચૌદ, સાતસો પંદર. સાતસો પંદર પછી સાતસો સોળ, સાતસો સત્તર, સાતસો અઢાર, સાતસો ઓગણીસ અને સાતસો ને વીસ. બરાબર બાળ મિત્રો, સાતસો વીસ પછી કઈ લાઈન આવશે યાદ છે ને? સારું, ચાલો સાતસો વીસ પછી આપણે આગળની લાઈન શરૂ કરીએ. કઈ લાઈન આવે? બગડ એકડ એકવીસની લાઈન. બરાબર, ચાલો સાતસો એકવીસ, સાતસો બાવીસ, સાતસો ત્રેવીસ, સાતસો ચોવીસ, સાતસો પચીસ, સાતસો છવ્વીસ, સાતસો સત્યાવીસ. સાતસો સત્યાવીસ પછી સાતસો અઠ્યાવીસ, સાતસો ઓગણત્રીસ અને સાતસો ને ત્રીસ. બરાબર, અગળે મીંડે ત્રીસ. હવે એના પછી કઈ લાઈન આવશે? હા, સાતસો ને એકત્રીસની લાઈન. બરાબર, ચાલો તો સાતસો એકત્રીસ, સાતસો બત્રીસ, સાતસો તેત્રીસ, સાતસો ચોત્રીસ, સાતસો પાંત્રીસ, સાતસો છત્રીસ, સાતસો સાડત્રીસ, સાતસો આડત્રીસ, સાતસો ઓગણચાલીસ અને સાતસો ને ચાલીસ. બરાબર, ચાલો સાતસો ચાલીસ પછી શું કરવાનું છે? કઈ લાઈન ચાલુ કરવાની છે? હા, ચોગળ એકળ એકતાલીસની લાઈન. તો સાતસો એકતાળીસ, સાતસો બેતાળીસ, સાતસો તેતાળીસ, સાતસો ચુમ્માળીસ, સાતસો પિસ્તાળીસ, સાતસો સેંતાળીસ, સાતસો સુડતાલીસ પછી સાતસો ને અડતાલીસ, સાતસો ઓગણપચાસ, સાતસો પચાસ, પાછળે મીંડે પચાસ, પછી પાછળ એકડ એકાવનની લાઈન આપણે શરૂ કરવાની છે. બરાબર, ચાલો તો સાતસો એકાવન, સાતસો બાવન, સાતસો ત્રેપન, સાતસો ચોપન, સાતસો પંચાવન, સાતસો છપ્પન. સાતસો છપ્પન પછી સાતસો સત્તાવન, સાતસો અઠાવન, સાતસો ઓગણસાઠ અને સાતસો ને સાઠ. બરાબર બાળ મિત્રો, છગડે મીંડે સાઠ. હવે એના પછી કઈ લાઈન કરવાની છે આપણે? છગડે મીંડે સાઠ પછી છગડ એકડની લાઈન ચાલુ કરવાની છે. બરાબર, ચાલો તો આપણે બોલીશું, સાતસો એકસઠ, સાતસો બાસઠ, સાતસો ત્રેસઠ,
764, 765, 766, 767, 768, 769 અને 770 બરોબર ને? સાતડે મીંડે 70, સાતડે મીંડે 70 પછી કઈ લાઈન આવે છે? સાતળ એકડની લાઈન, એટલે 771, 772, 773, 774, 775, 776, 776 પછી 3 સાતળા દેખાય છે એને શું કહેવાય? 777 બરોબર. પછી 778, 779, 780, સાતળ નો વર 79 અને 79 પછી 780 બરોબર. ચાલો હવે આપણે 780 પછી કઈ લાઈન આવશે એનો અભ્યાસ કરીએ. તો જુઓ, 781, 782, 783, 784, 785, 786, 787, 787 પછી કઈ આવશે? 788, 789 અને 790 બરોબર બાળ મિત્રો. ચાલો 790 પછી આપણી કઈ લાઈન બાકી રહી છે, છેલ્લી લાઈન? 90 પછી કઈ લાઈન આવે? 791ની લાઈન. 791, 792, 793, 794, 795, 796, 796 પછી 797, 798, 799 અને 99 પછી 800. 7 પછી 8 આવે એટલા માટે. સમજણ પડી ગઈ બાળ મિત્રો? તો હવે આપણે તમને એક અભ્યાસ કરવા આપવાનો છે. 1 થી 800 સુધીનું તો મેં લખાવ્યું બરોબર, અને તમે લખ્યું, તમે બોલ્યા, પણ આ એક અભ્યાસ તમારે જાતે કરવાનો છે તમારા પ્રયત્ન માટે, કે તમે અત્યાર સુધી જે ભણ્યા એ તમને આવડ્યું કે ના આવડ્યું બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ મેં સૂચન લખ્યું છે કે દરેક વિદ્યાર્થી મિત્રોએ 801 થી 900 સુધી જાતે પ્રયત્ન કરી લખતા શીખવું. આ તમારા એક અભ્યાસ માટે છે કે મેં અત્યાર સુધી 1 થી 800 સુધીનો અભ્યાસ તમને શીખવાડ્યો. કોના પછી શું લખવાનું, કઈ લાઈન કેવી રીતના લખવાની, એ બધું તમને મેં શીખવાડ્યું છે. તો તમારે હવે તમારી નોટબુકમાં આજે પ્રયત્ન કરી જોજો કે અહીંયા આગળ મેં 801 લખ્યું છે તો શું લખવાનું? 800 બરોબર. અહીંયા આગળ મેં 800 આપી દીધેલા છે બરોબર. જો અહીંયા મેં 800 લખી કાઢ્યા છે તો એની પાછળ તમારે ફક્ત 1, 2, 3, 4 એમ લખતું રહેવાનું છે બરોબર. તો એવું એકડે મીંડે 10 સુધી આવે. 10 પછી કઈ લાઈન આવશે? 11ની. તો 800 લખીને 2 એકડા 11, એ બધું તમે આગળ લખાવી દીધું છે એટલે જોઈ જોઈને લખતા આવડશે બરાબર. પછી 899 આવે, 2 નવડા 99 આવે, ત્યારે તમારે શું લખવાનું? 900. એટલે તમારી આખી લાઈન પૂરી થઈ જશે બરાબર. તો ચાલો હવે એના પછીનો આગળની લાઈનનો અભ્યાસ હું તમને કરાવું. તો ક્યાંથી કરીશું આપણે અભ્યાસ? હા, 900 સુધી તમે લખી કાઢ્યું હતું એટલે અહીંયા હું 901 થી 1000 સુધીનું ફરી કરાવું છું બરાબર. તો જુઓ, 901, 902, 903, 904, 905, 906, 907, 907 પછી શું આવશે? હા, 908, 909, 910. એકડે મીંડે 10, એકડે મીંડે 10 પછી કઈ લાઈન આવશે? હા, 911ની લાઈન બરોબર. તો 911, 912, 913, 914, 915, 916, 916 પછી આપણે 917,
નવસો અઢાર, નવસો ઓગણીસ, નવસો ને વીસ, બરોબર? ચલો બગડે મીંડે વીસ પછી કઈ લાઈન લખીશું આપણે? સરસ, આવડી ગયું દરેકને. ચલો તો નવસો એકવીસ, નવસો બાવીસ, નવસો ત્રેવીસ, નવસો ચોવીસ, નવસો પચીસ, નવસો છવ્વીસ, નવસો સત્યાવીસ, નવસો અઠ્યાવીસ, નવસો ઓગણત્રીસ, નવસો ને ત્રીસ, બરોબર? તગડે મીંડે ત્રીસ પછી કઈ લાઈન આવશે આપણી? નવસો ને એકત્રીસની લાઈન, બરોબર? ચાલો તો નવસો એકત્રીસ, નવસો બત્રીસ, નવસો તેત્રીસ, નવસો ચોત્રીસ, નવસો પાંત્રીસ, નવસો છત્રીસ, નવસો સાડત્રીસ, નવસો આડત્રીસ, નવસો ઓગણચાલીસ ને નવસો ને ચાલીસ, બરોબર? તગણ નવ્વાણું ઓગણચાલીસ, ચોગડે મીંડે ચાલીસ, એ તો બધું અત્યાર સુધી આપણે શીખી ગયા. હવે ચોગડે મીંડે ચાલીસ પછી કઈ લાઈન લખવાની છે? હા, ચોગડ એકડ એકતાલીસની લાઈન, બરોબર? ચલો તો નવસો એકતાળીસ, નવસો બેતાળીસ, નવસો તેતાળીસ, નવસો ચુમ્માળીસ, નવસો પિસ્તાળીસ, નવસો છેતાળીસ, નવસો સુડતાલીસ, નવસો અડતાલીસ, નવસો ઓગણપચાસ અને નવસો ને પચાસ. નવસો પચાસ એટલે સાડી નવસો, બરાબર? ચાલો નવસો પચાસ પછી આપણે શેની લાઈન કરવાની છે? હા, પાછળ એકડ એકાવનની, એકમ દશક સો, એક પણ અંક ઓછો થવો જોઈએ નહીં, ત્રણ અંક થવા જોઈએ તો તમારું સો વાળો દસકો પૂરો થશે. ચાલો તો નવસો એકાવન, નવસો બાવન, નવસો ત્રેપન, નવસો ચોપન, નવસો પંચાવન, નવસો છપ્પન, નવસો સત્તાવન, નવસો અઠાવન, નવસો ઓગણસાહીઠ અને નવસો ને સાહીઠ, બરોબર બાળ મિત્રો? ચાલો નવસો સાહીઠ પછી કઈ લાઈન કરીશું આપણે? હા, નવસો ને એકસઠવાળી લાઈન, બરોબર? ચાલો તો નવસો એકસઠવાળી લાઈન બોલવા માટે તૈયાર છો? ચાલો મારી સાથે બોલતા રહેજો. નવસો એકસઠ, નવસો બાસઠ, નવસો ત્રેસઠ, નવસો ચોસઠ, નવસો પાસઠ, નવસો છાસઠ, નવસો સડસઠ, નવસો અડસઠ, નવસો ઓગણસિત્તેર, નવસો ને સિત્તેર, બરોબર બાળ મિત્રો? છગડ નંબર ઓગણસિત્તેર અને સાતડે મીંડે સિત્તેર. ચાલો એના પછીની આવશે ઇકોતેરની લાઈન. નવસો ને ઇકોતેર, નવસો બોતેર, નવસો તોતેર, નવસો ચુમ્મોતેર, નવસો પંચોતેર, નવસો છોતેર. નવસો ને છોતેર પછી આપણે લખીશું, હા, નવસો સિત્યોતેર, નવસો ઇઠ્યોતેર, નવસો ઓગણએંસી, નવસો ને એંસી, બરોબર? ચાલો અહીંયા ઇઠ્યોતેર અથવા ઇઠ્યોતેર, સિત્યોતેર, સિત્યોતેર બંને ચાલી શકે છે. ચાલો નવસો એંસી પછી આપણે કઈ લાઈન લખવાની છે? નવસો ને એક્યાસીની લાઈન, બરોબર? ચાલો તૈયાર છો નવસો એક્યાસીની લાઈન બોલવા? તો આપણે બોલીશું નવસો એક્યાસી, નવસો બ્યાસી, નવસો ત્યાસી, નવસો ચોર્યાસી, નવસો પંચ્યાસી, નવસો છ્યાસી, નવસો સિત્યાસી, નવસો ઇઠ્યાસી, નવસો નેવ્યાસી અને નવસો ને નેવ, બરોબર? ચાલો નવસો નેવ પછી એક જ લાઈન બાકી રહી છે આપણે એક હજારની લાઈન પૂરી કરવામાં, બરોબર? તો ચાલો તૈયાર છો નવસો નેવ પછી એના પછીની લાઈન માટે? હા, આ રહી છેલ્લી લાઈન તમારી નવસો ને એકાણુંની. નવસો બાણું, નવસો ત્રાણું, નવસો ચોરાણું, નવસો પંચાણું, નવસો છન્નું, નવસો સત્તાણું, નવસો અઠાણું અને ત્રણ નવડા ભેગા થયા એટલે નવસો નવ્વાણું અને પછી એક હજાર,
बराबर अँ आग आप अंक लेखन एक थी हज़ार सुधीनू पूरु थाय छे। दरेक बाळ मित्रो अँ आग तमे जोई सको छो एक हज़ार में केटला अंक छे, एकम, दशक, सौ अने हज़ार, बराबर चार अंकों बने एटले एक हज़ार नी संख्या बने, जारे त्रण अंक होय बराबर एक बे ने त्रण तो ये सौना अंक बने, बराबर चार अंक होय तो हज़ारना। दरेक बाळ मित्रों आ ध्यान में राखवानुं, त्रण नवड़ा एटले 999 आपणुं पूरु थयुं अने एना पछी 1000 शुरू थाय छे। तमे जेम जेम आगळ जशो एम तमारुं आ अंक लेखन तमारा शब्दो आगळ वधता जशे, एकम, दशक, सौ, पछी हज़ार, 10000, लाख, 10 लाख, एम आगळ आगळ वधता जशे। तमने 1 થી 100 આવડી જશે એટલે બધું કાંઈ શીખવાની જરૂર પડશે નહીં, તમારી જાતે જ તમે શીખી જશો, બરાબર। તો દરેક બાળ મિત્રો આટલું શીખ્યા, બરાબર સમજ્યા, વિડિયો જોયો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન અને તમારું ખૂબ ખૂબ આભાર, બરાબર। ચાલો, લખીને થાકી ગયા હશો તો થોડોક આરામ કરી લેજો, બરાબર, પછી આપણે નવા પીડીઆર સાથે સંખ્યાની ગમ્મતમાં આગળ અભ્યાસ કરીશું। તો દરેક બાળ મિત્રોને વિનંતી છે કે 1 થી 1000 સુધીના અંક લેખન શબ્દોમાં અને અંકમાં તમારી નોટબુકમાં સુંદર અક્ષરે લખતા રહેજો, બરાબર। જો થાકી જાઓ તો 2 દિવસ પછી લખજો, અડધી અડધી લાઈનો લખજો, પણ લખજો જરૂરથી। તો બાળમિત્રો આવજો।